હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હું છું ઈના પટેલ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે રાબની રેસીપી બનાવી છે. તો રાબ તો ઘણી બધી ઓલ્ડ છે, કારણ કે જૂના સમયથી રાબ બનાવવામાં આવે છે ને પીવામાં આવે છે. પણ આ રાબ આપણે સ્પેશિયલ સમર માટે બનાવી છે, જે પીવાથી પેટને ઠંડક મળે છે. એવું ઇન્ગ્રેડિયન્ટ્સ એની અંદર એડ કરવામાં આવ્યું છે કે જેથી કરીને સમરની અંદર જો આ રાબ પીશો ને તો એકદમ હેલ્ધી પણ રહેશો અને ઇમ્યુનિટી બૂસ્ટરનું પણ કામ કરે છે. તો જો રેસીપી ગમે તો વિડીયોને શેર કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ફ્રેન્ડ્સ, એવું કંઈ થઈ જાય કે સમરની અંદર કાળઝાળ ગરમીની અંદર જો એવી કોઈ રાબ મળી જાય કે પેટને પણ ઠંડક આપે અને જીભને પણ ટેસ્ટ આપે, તો આજે આપણે એવી રાબ બનાવી લઈશું જે ઇમ્યુનિટી બૂસ્ટર પણ કહી શકાય. તો અહીંયા આપણે દહીં લેવાનું છે. તો ઘરનું બનાવેલું અડધો કપ દહીં લીધેલું છે અને એ જ કપ ભરીને આપણે 6 કપ પાણી એડ કરી દેવાનું છે અને આની આપણે બનાવી લઈશું છાશ. હવે જો અહીંયા તમે જે પણ ક્વોન્ટિટી બનાવતા હોય એ જેટલું તમે દહીં લીધું હોય એનો 6 ભાગનું તમારે પાણી લેવાનું છે. તો આ કપ ભરીને આપણે દહીં લીધું હતું, તો આ જ કપ ભરીને 6 કપ ભરીને આપણે પાણી લીધેલું છે. હવે આની છે ને આપણે બ્લેન્ડરથી એકદમ બ્લેન્ડ કરી અને છાશ બનાવી લઈશું, એકદમ ટેસ્ટફુલ. ફ્રેન્ડ્સ, આ જે રાબ બને છે એકદમ ટેસ્ટફુલ બને છે. હવે આપણી આ છાશ બિલકુલ તૈયાર. અને ત્યાર પછી આપણે છાશ બની ગયા પછી મિક્સર જારની અંદર જે ચટણીનું જાર આવે છે એની અંદર આપણે ઓટ્સ એડ કરી દઈશું. જે કપ ભરીને આપણે દહીં લીધું હતું એ જ કપ ભરીને આપણે ઓટ્સ લેવાના છે અને આ ઓટ્સને એકદમ ફાઇન આપણે પાવડર બનાવવાનો છે. તો ઘણા બધા પોષક તત્વોથી ભરપૂર છે આ ઓટ્સ, તો હેલ્ધી એવી રાબ આપને મળી જાય છે. તો આ રીતે આનો ફાઇન પાવડર બનાવી લેવાનો છે. જોઈ શકો છો એકદમ ફાઇન પાવડર બન્યો છે. આ રીતે આને એકદમ સરસ મિક્સર જારની અંદર ફેરવી દેવાનું છે. એકદમ આ રીતનો પાવડર બની જશે. તો ફ્રેન્ડ, પોષક તત્વોથી ભરપૂર એવા ઓટ્સની ઘણી બધી રેસીપી આપણે બનાવીએ છીએ અને ઓઇલ ફ્રી રેસીપી પણ ઘણી બધી બનાવીએ છીએ. આ રીતે ઘણી પાવડર ફોર્મમાં પણ બને છે અને ઘણા આખા ઓટ્સથી પણ બને છે, ઘણી ટીકી પણ બને છે. પણ આજે આપણે ડિફરન્ટ ને ફટાફટ બની જાય એ રીતની રેસીપી બનાવીશું. મતલબ સમરની અંદર જો રાબ પીવી હોય તો એના માટે બાજરાના લોટની રાબ કરતાં ઓટ્સ એકદમ બેસ્ટ છે. તો આજે આપણે ઓટ્સની રાબ બનાવીશું. તો અહીંયા આપણે જે છાશ બનાવી એક તપેલીની અંદર એડ કરી દઈશું. થોડું એવું ટેસ્ટ અકોર્ડિંગ આપણે નમક એડ કરી દઈશું અને અડધી ચમચી આપણે આખું જીરું એડ કરી દઈશું અને એકદમ મીડિયમ ફ્લેમ પર આ છાશને થોડીવાર ચલાવી દઈશું. ત્યારબાદ આપણે આ જે ઓટ્સનો પાવડર બનાવ્યો છે એ આની અંદર આપણે એડ કરી દઈશું. તો આ રીતે જ્યારે આ પાવડર આની અંદર એડ કરો ને ત્યારે ધીમે ધીમે આ સ્પેચ્યુલાના મદદથી ચલાવતા રહેવાનું છે, કારણ કે એકસાથે જો પાવડર પડી જશે અને ચલાવશો નહીં તો થોડા ગાંઠા પડી જશે, પછી ભાંગવા એને મુશ્કેલ થશે. એટલા માટે ધીમે ધીમે એકદમ ચલાવ્યા કરવાનું છે ને ત્યાર પછી પણ આને ફ્લેમ પર એકદમ ચલાવ્યા કરવાનું છે. જ્યારે એકદમ રાબના ફોર્મમાં આવી જાય ત્યારે આપણે નીચે ઉતારી લઈશું. તો એકદમ ટેસ્ટફુલ એવી રાબ તૈયાર થાય છે. અને હા, આને ફ્રીજમાં ઠંડી કરીને પણ પી શકો, ગરમ પણ પી શકો અને એઝ એ દહીં તરીકે પણ ઉપયોગ કરી શકો. તો સરસ એવી રાબ બનીને તૈયાર થાય છે. તો એકવાર જરૂરથી બનાવજો. અને હા, આ રેસીપી એકદમ જો યુઝફુલ લાગી હોય ને સમર માટે એકદમ બેસ્ટ લાગી હોય તો એક લાઇક કરી, એક કોમેન્ટ કરી અને મને હેલ્પફુલ થજો. તો આ રીતે આપણે આ રાબને એકદમ સરસ ચલાવ્યા કરવાનું છે. મીડિયમ ફ્લેમ પર રાબ છે અને આ રીતે સ્પેચ્યુલાથી ચલાવતા રહીશું. થોડું એવું ઘટ્ટું, મતલબ આપણે જે બાજરીની લોટની રાબ બનાવીએ છીએ એ ફોર્મમાં આવે ત્યારે આપણે આને નીચે ઉતારી લઈશું. જુઓ, આ રીતે આ રાબ તૈયાર છે. હવે આને આપણે કાઢી લઈશું અને ઉપરથી આને ગાર્નિશ કરીશું. આપણે જે શેકેલું જીરું આવે છે એનો પાવડર, એનાથી આપણે ગાર્નિશ કરી છે અને લીમડાના પત્તા છે, થોડા એકદમ લીલા ધાણા, બસ આનાથી આપણે ગાર્નિશ કરી છે. આને જ્યારે ગરમ પીશો તો પણ મજા આવશે, ઠંડી પીશો તો પણ મજા આવશે ને એ જે દહીં તરીકે પણ ઉપયોગ કરી શકશો. તો જો રેસીપી ગમી હોય તો શેર કરી દો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. પાછા મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.